કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી એસ એસ સુરાણી વિદ્યાસંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરા તથા 35 બટાલિયન એનસીસી પાલનપુર અને ઓગળ વિદ્યામંદિર થરા દ્વારા આજે થરા રાવણા રાજપૂત સમાજના સ્મશાનગૃહમાં કોલેજના એનએસએસ એનસીસી વિભાગના વિદ્યાર્થીઓ અને ઓગળ વિદ્યામંદિરના એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ડી એસ ચારણે જીવનમાં વૃક્ષોનું મહત્વ સમજાવી દરેક છોડમાં રણછોડ છે તેવી ભાવનાથી વધારે પ્રમાણમાં વૃક્ષો રોપી ઉછેરીને રાષ્ટ્ર અને સમાજને ઉપયોગી થવાની હાકલ કરી હતી. ત્યારે ઓગળ વિદ્યામંદિરના એનસીસીના એએનઓ ભારમલભાઈ પટેલ દ્વારા વર્તમાન કોરોના મહામારીમાં ઓક્સિજનના અભાવે જ્યારે મુશ્કેલીઓ ઊભી થઈ છે ત્યારે કુદરતી ઓક્સિજન પૂરું પાડતા વૃક્ષોને ઉછેરી જતન કરવાની વાત કરી હતી. આ કાર્યક્રમમાં રાવણા રાજપૂત સમાજના આગેવાન ભૂપતસિંહ ગોહિલ, કિરીટભાઈ ગોહિલ સર્વે આગેવાનો, કોલેજના એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ગૌરવભાઈ શ્રીમાળી તેમજ એનસીસીના સીટીઓ આરટી રાજપૂત અને વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ રાવણા રાજપૂત સમાજના આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આજ રોજ તારીખ 22/7/2021 ગુરુવારના દિવસે કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યાસંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાબુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ ખરા અને 35 એનસીસી બટાલિયન પાલનપુરના સંયુક્ત ઉપક્રમે થરા રાજપૂત રાવણા સમાજની સ્મશાન ભૂમિમાં સુંદર મજાના વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ 150 રોપાઓ આ સ્મશાન ભૂમિની અંદર રોપવામાં આવ્યા છે. કોલેજના એનસીસી અને એનએસએસના સ્ટુડન્ટ દ્વારા આ વૃક્ષારોપણનું સરસ મજાનું આયોજન વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે વૃક્ષારોપણ કરવું, વૃક્ષોનું જતન કરવું, વૃક્ષો ઉછેરવા એ જરૂરી છે. વર્તમાન સમયે ઓક્સિજન એ ખૂબ જરૂરિયાત છે. જેટલા વૃક્ષો કપાય છે એની સરખામણીમાં નવા વૃક્ષો તૈયાર થતા નથી. માટે દરેક વિદ્યાર્થી ભાઈ બહેન અને સમાજના દરેક જાગૃત નાગરિકને મારો અનુરોધ છે કે વધારેમાં વધારે વૃક્ષો રોપાય, એ વૃક્ષોનું જતન થાય, માવજત થાય અને વૃક્ષો ઉછેરવામાં આવે. ખરેખર રાષ્ટ્ર અને સમાજ માટે આપણે ઘણું બધું કર્યું છે એમ કહેવાય. 22/7/2021 દિવસે 35 બટાલિયન એનસીસી પાલનપુર અને શ્રી ઓગળ વિદ્યામંદિર થરા દ્વારા આયોજિત રાવણા રાજપૂત સમાજની સ્મશાન ભૂમિમાં લગભગ 200-250 વૃક્ષોના વાવવાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું. આ વૈરાગ્યની ભૂમિમાં એનસીસીના કેડેટ્સ દ્વારા વૃક્ષો વાવવાનું એક સુંદર આયોજન અમારા કમાન્ડિંગ ઓફિસર સાહેબની સૂચનાથી અમે કર્યું છે. અને આ વૃક્ષોનું માત્ર વાવવાના જ નહીં પણ એનું જતન કરવાની પણ અમે ખાતરી આપીએ છીએ. કોરોનાની મહામારીમાં જ્યારે ઓક્સિજન માટે દર્દીઓ તલસી રહ્યા હતા એવા સમયે હજારો લીટર ઓક્સિજન જે આપણને નિસ્વાર્થ ભાવે જે વૃક્ષ તરફથી મળે છે એ વૃક્ષો તરફ આપણી એક આદરની ભાવનાથી જેના ઉપર પશુ પક્ષીઓ માળાઓ બાંધશે, જેના ઓક્સિજનથી વાતાવરણમાં શુદ્ધિ આવશે એવા ઉમદા આશયથી આજે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ આયોજનમાં કોલેજના આચાર્ય આદરણીય શ્રી ચારણ સાહેબ, અમારી શાળાના સિનિયર શિક્ષક શ્રી પઢિયાર સાહેબ, અમારા એનસીસી ની અંદર અને રમતગમતમાં જે સહયોગ મળે છે એવા આદરણીય શ્રી વાઘુભાઈ, એનએસએસ કોલેજ અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પણ એમાં સહયોગ આપ્યો. હાઈસ્કૂલ અને કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ પણ સુંદર કામગીરી કરી, રાવણા રાજપૂત સમાજના આગેવાનો પણ અમારી સાથે રહ્યા અને આ એક સુંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો. માત્ર કાર્યક્રમનું આયોજન ફોટા પાડી અને એની પ્રસિદ્ધિ માટે નહીં પણ એ વૃક્ષોનું કાયમી જતન કરવાની અમે ખાતરી આપીએ છીએ એવી એક ઉમદા આશય સાથે આ એક કાર્યક્રમ થયો છે. આભાર. જે પ્રકારે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે છે, અંદાજે કેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે? લગભગ 200 ઉપર વૃક્ષોનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને આ વૃક્ષો માટે અમે સમાજ તરફથી પાણીની સગવડ, નગરપાલિકા તરફનો પણ સહયોગ રહ્યો છે. અને આ વૃક્ષોને ચારે બાજુ એક દિવાલ પણ હોવાથી એનું કાયમી જતન થશે. એનસીસી અને કોલેજના અને હાઈસ્કૂલના એનસીસીના અને એનએસએસના બાળકો આની અંદર અઠવાડિયામાં એકાદ મુલાકાત લઈ અને વૃક્ષોનું જતન કરશે અને એને પાણી પાઈ અને કાયમી ઉછેરની ખાતરી આપી છે.